नमस्कार मित्रों, केम छो? जेके एज्युकेशन चैनल में तमारुं स्वागत है। आ चैनल ने सब्सक्राइब ना करी हो तो सब्सक्राइब करी लेजो, जेथी करीने बधा ज विषयना पेपर सोल्यूशन्स, बधा ज विषयना स्वाध्याय सोल्यूशन्स अने अलग अलग नवा नवा सब्जेक्ट, दाखला तरीके वैदिक मैथ्स है, स्पोकन इंग्लिश है, स्मार्ट इंग्लिश है, ये बधाना ज विडियो तमने मळता रहे। अहीं आगळ विडियोमां जोयुं आपणे 2/1 डिजिट मल्टिप्लिकेशन ट्रीक, 3/1 डिजिटनी मल्टिप्लिकेशन एटले के गुणाकारनी ट्रीक, અને અત્યારે આપણે જોવાના છીએ 4/1 ડિજિટ એટલે કે 4 અંકને એક અંકના ગુણાકારની સૌથી ઈઝી સરળ રીત જોવાના છીએ। ચાલો જોઈએ 8623 ને 4 સાથે ગુણાકારની ઈઝી મેથડ। તો તમારે એકમના અંક સાથે એટલે એક સાઈડ એકમનો અંક 4 જ છે, પછી બીજો અંક છે નહીં, અને અહીં એકમનો અંક 3, દશમના 2, 100 માં 6 અને 1000 માં 8 છે। તો પહેલા આપણે એકમથી સ્ટાર્ટ કરવાનું છે। સૌથી પહેલા 4 ને 3 સાથે, તો 4 તેરી 12, તો 12 માં 2 જવાબમાં આવશે અને 1 નીચે કેરી ઓન। ત્યાર પછી 4 ને 2 સાથે એટલે કે 4 દુ 8 અને ઉપરના 1 પ્લસ થશે એટલે 8 ને પ્લસ 1 9, તો 9 સીધા જવાબમાં જશે, કેરી ઓન આપણી પાસે કાંઈ નથી। ત્યાર પછી 4 ને 6 સાથે, તો 6 ચોક 24, 24 માં 4 ઉપર જશે જવાબમાં અને 2 નીચે કેરી ઓન। અને ત્યાર પછી સૌથી છેલ્લે 4 ને 8 સાથે, તો 4 અઠ્ઠા 32 અને ઉપરથી 2 ઉતાર્યા એટલે 32 ને 4 34, તો 34 સીધા જવાબમાં આવશે। તો આપણો જવાબ થઈ ગયો 34,492। ચલો મિત્રો, આપણે બીજો દાખલો જોઈએ। 4795 ગુણ્યા 6, એકમનો અંક છે 6 એક સાઈડ અને આ સાઈડ એકમનો અંક છે 5, દશમનો 9, 100 માં સ્થાન પર 7 અને 1000 માં 4। તો સૌથી પહેલા આપણે એકમના અંક વડે ગુણાકાર, ત્યાર પછી એકમનો દશક, એકમનો 100 અને એકમનો 1000। સૌથી પહેલા 6 ને 5 સાથે, તો 6 પંચા 30, 30 માં 0 જવાબમાં અને 3 નીચે કેરી ઓન। ત્યાર પછી 6 ને 9 સાથે, 6 નવા 54 અને ઉપરથી ઉતાર્યા 3 એટલે 54 ને 3 57, તો 7 ઉપર જવાબમાં અને 5 નીચે કેરી ઓન। ત્યાર પછી 6 ને 7 સાથે, 6 સત્તા 42 અને ઉપરથી ઉતાર્યા 5, તો 42 ને 5 47, તો 47 માં 7 જવાબમાં આવશે અને 4 નીચે કેરી ઓન થશે। ત્યાર પછી સૌથી છેલ્લી રકમ 6 ને 4 વડે ગુણાકાર કરતા 6 ચોક 24 અને ઉપરથી ઉતાર્યા 4, તો 24 ને 4 28, એ 28 સીધા જવાબમાં, તો જવાબ આવ્યો 28,770 છે ને મિત્રો, ઈઝી ટ્રીક। થેન્ક યુ મિત્રો। હજી એક દાખલો આપણે જોઈએ 8674 ગુણ્યા 6। આપણી શરૂઆત એકમના અંકથી થાય છે। તો 6 ને 4 સાથે લેતા 6 ચોક 24, 24 માં એકમનો અંક 4 જવાબમાં આવશે અને દશકનો અંક 2 એ નીચે કેરી ઓન થશે। ત્યાર પછી 6 આગળ વધતા 6 સત્તા 42 પ્લસ ઉપરથી ઉતાર્યા 2, તો 42 પ્લસ 2 એટલે 44, 44 માં 1 4 ઉપર જવાબમાં અને બીજા 4 નીચે વધી તરીકે। ત્યાર પછી 6 આગળ વધતા 6 છે 36 અને પ્લસ 4, 36 પ્લસ 4 40, તો 40 માં 0 ઉપર જવાબમાં અને 4 નીચે વધી તરીકે। હવે 6 નો વાળો 3 સાથે, 3 રકમ સાથે આવી ગયો, છેલ્લી રકમ 8 છે, તો 6 અઠ્ઠા 48 અને પ્લસ 4, 48 પ્લસ 4 52, તો 52 સીધા જવાબમાં, કારણ કે બધાનો વારો આવી ગયો છે તો આપણી પાસે કોઈ રકમ વધતી નથી ગુણાકાર કરવા માટે, એટલે 52 ના 52 સીધા જવાબમાં। મિત્રો, હું એરા સાથે તમને એટલા માટે સમજાવું છું કે આગળ જતા 2/2, 3/2 એટલે કે આ સાઈડ કેમ એકમમાં ખાલી એક જ અંક છે એકમનો 6, એની જગ્યાએ દશમનો અને 100 નો અંક પણ આવશે। તો એ તમને એરા દ્વારા સમજાવતા ખ્યાલ આવે કે અત્યારે એક અંક છે, ત્યાર પછી 2 હોય તો કઈ રીતના લેવાનું, 3 અંક હોય તો કઈ રીતના લેવા। એટલે આ જ દાખલાની તમે વધુમાં વધુ પ્રેક્ટિસ કરો અને આના જેવા તમે જાતે બનાવીને દાખલા પ્રેક્ટિસ કરી શકો છો। થેન્ક યુ મિત્રો।